ऑनलाइन एजुकेशन गुरु के वीडियो को सबसे पहले पाने के लिए हमारी चैनल को सब्सक्राइब कीजिए और बेल बटन जरूर दबाएं और ये बिल्कुल फ्री है। હેલો ફ્રેન્ડ્સ, વિવિધ કોમ્પિટિટિવ એક્ઝામ્સની અંદર કવિઓ તેમજ લેખકોને લગતા ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્નો પૂછાતા હોય છે, તેમજ શિક્ષકો અને વિદ્યાર્થી મિત્રોને મદદરૂપ થઈ શકે તેટલા માટે અમારી યુટ્યુબ ચેનલમાં વિવિધ કવિઓ અને લેખકોનો પરિચય આપવામાં આવશે, તેને લગતા વિડીયો મૂકવામાં આવશે. તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં, તેમજ બેલ બટન પર ક્લિક કરશો જેથી કરીને આપને અમારા વિડીયોની તરત જ જાણ થાય. આવો જોઈએ સુધારક યુગના બીજા મહત્વના કવિ નર્મદ. નર્મદનું પૂરું નામ છે નર્મદશંકર લાલશંકર દવે. તેનો સમયગાળો છે 1833 થી 1886 સુધી. તેમને વિવિધ પ્રકારના બિરુદો મળ્યા છે, એમાંથી યુગ વિધાયક, સર્જક અને અર્વાચીનોમાં આદ્ય કવિ તરીકે તેનું બિરુદ મળેલું છે. તેમનું જન્મ સ્થળ છે સુરત. તેમનું મૃત્યુ મુંબઈમાં થયું છે. નર્મદના માતાનું નામ છે નવદુર્ગા દેવી, પિતાનું નામ છે લાલશંકર દવે. તેને પ્રેમ શૌર્યનું તખલ્લુસ એટલે કે ઉપનામ આપવામાં આવેલું છે. તેનો વ્યવસાય જોઈએ તો તેઓ લેખક હતા, કવિ, નિબંધકાર, નાટ્યકાર, શબ્દકોશકાર અને વક્તા પણ હતા. તેમના જીવનનો પરિચય મેળવીએ 5 વર્ષની ઉંમરે મુંબઈમાં ભુલેશ્વરની નાના મહેતાની શાળાથી વિદ્યારંભ કર્યો. સુરતમાં ઈચ્છા મહેતા અને ફકીર મહેતાની શાળામાં અભ્યાસ કર્યો. ફરી મુંબઈમાં પાયધુની પરની બાળ ગોવિંદ મહેતાજીની સરકારી ગુજરાતી નિશાળમાં, પછી સુરતમાં નવલશાના કોઠામાં બેસતી દુર્ગારામ મહેતાની નિશાળે અભ્યાસ કર્યો. 1845માં અંગ્રેજી શાળામાં દાખલ થયા. 1850માં મુંબઈની એલિફિયન્ટ ઇન્સ્ટિટ્યૂટમાં પ્રવેશ મેળવ્યો. કોલેજનો અભ્યાસ અધૂરો મૂક્યો અને 1852માં રાંદેરની શાળામાં શિક્ષક બન્યા. ત્યાંથી સુરતની શાળામાં અને ફરીને આવ્યા. 1854માં મુંબઈ આવ્યા. મિત્ર ઝવેરીલાલ ઉમિયાશંકરના સૂચનથી ફરી તેઓ કોલેજમાં પ્રવેશ મેળવે છે. આ ગાળામાં તેઓ કવિતા પ્રત્યે ખૂબ જ આકર્ષિત થયા. વર્ગમાં શીખવાતી વર્ડ્સવર્થની વર્ણનની કવિતા અને એમાં નિરૂપાયેલી પ્રકૃતિનો મોટો પ્રભાવ તેમના ઉપર પડ્યો. તેમની 23મી વર્ષગાંઠથી કાવ્ય લેખનનો પ્રારંભ કર્યો. પિંગળ જ્ઞાન વગેરેમાં તૈયારી શરૂ કરી. સાથે સાથે એલિફન્સ્ટન ઇન્સ્ટિટ્યૂટની સેન્ટ્રલ સ્કૂલમાં મદદની શિક્ષક બન્યા. 1858માં ઈષ્ટદેવતા કલમને ખોળે માથું મૂકી શિક્ષકની નોકરીમાંથી હંમેશ માટે ફારેગ થયા. 1864માં સુધારક જનૂન દાખવતા દાંડીઓ પખવાડિકનો આરંભ કર્યો. પરંતુ 1875 પછી સુધારા વિશેનો ભ્રમ ભાંગતા ઉત્તર વયે એમનું વિચાર પરિવર્તન થયું. આર્ય ધર્મ અને સંસ્કૃતિના પુનરુત્થાનને સ્વધર્મ ગણ્યો. 1882માં પ્રતિજ્ઞા ત્યજી ગોકુલદાસ તેજપાળના ધર્માદા ખાતામાં મંત્રી પદે નોકરીનો મને સ્વીકાર કર્યો. અર્વાચીન યુગનો રીતસરનો પ્રારંભ નર્મદથી જ થયો છે. મધ્યકાળની ધર્મપરાયણતામાંથી સાહિત્યને સંસારાભિમુખ કરવાનો તેમજ સાહિત્ય સમજ અને સાહિત્ય વિષયમાં આમૂલ પરિવર્તન લાવવાનો એમનો પુરુષાર્થ ધ્યાનપાત્ર છે. વિવિધ પદ્ય સ્વરૂપો અને ગદ્ય સ્વરૂપોમાં એમણે કરેલી પહેલને કારણે તેઓ અર્વાચીનોમાં આદ્ય અને નવ યુગનો પ્રહરી ગણાય છે. તેમનું અવસાન 8 મહિનાની સંધિવાની માંદગી પછી થયું. ફેબ્રુઆરી 26, 1886ના રોજ 52 વર્ષની વયે મુંબઈ ખાતે તેમનું અવસાન થયું છે. ઈસવીસન 1851માં બુદ્ધિવર્ધક સભા મુંબઈ ખાતે તેમજ ઈસવીસન 1856માં તત્વશોધક સભામાં તેઓ રહ્યા. દલપતરામ નર્મદનું પ્રથમ મિલન ઈસવીસન 1859માં થયું હતું. લાગણી, જોસ્સો, દેશાભિમાન શબ્દોનો સૌ પ્રથમ પ્રયોગ કરનાર નર્મદ છે. મહાકાવ્ય રચવા માટે વીરવૃત છંદની શોધ તેમણે જ કરી હતી. ઈસવીસન 1864માં નર્મદે દાંડીઓ નામનું પાક્ષિક શરૂ કર્યું હતું. વીર અને શૃંગાર રસ
નર્મદની કવિતાનો મુખ્ય રસ ગણાય છે. નર્મદે લખેલી હિન્દુઓની પડતી ને સુધારાનું બાઇબલ પણ કહેવાય છે. વિવિધ લેખકો કવિઓના મંતવ્યો જોઈએ તો કનૈયાલાલ મુનશીએ નર્મદને અર્વાચીનોમાં આદ્ય કહ્યા છે. ત્રિભુવનદાસ લુહાર એટલે કે સુંદરમે પ્રાણવંતનો પૂર્વજ કહ્યા છે. રાવી પાઠકે અર્વાચીન ગદ્ય પદ્યનો પ્રણેતા કહ્યા છે. ઉમાશંકર જોશીએ નર્મદની કવિતામાં નવા યુગની નાંદી સંભળાય છે એવું કહ્યું. તેમની વિવિધ કૃતિઓ જોઈએ. કવિ ચરિત્ર, મેવાડની હકીકત, ઉત્તર નર્મદ ચરિત્ર, રાજ્યરંગ, ધર્મ વિચાર, સજીવારોપણ, સીતાહરણ, સર શકુંતલમ, મારી હકીકત, કૃષ્ણકુમારી નાટક, નર્મ કવિતા, નર્મ ગદ્ય, નર્મકોશ, કથાકોશ, રસ પ્રવેશ, પિંગળ પ્રવેશ, અલંકાર પ્રવેશ, નર્મ વ્યાકરણ ભાગ 1 અને 2, વર્ણ વિચાર, નાયિકા વિષય પ્રવેશ, ઇલિયડનો સાર, મહાપુરુષોના ચરિત્ર, મહાભારતનો સાર, રામાયણનો સાર, ભગવદ્ ગીતાનો ભાષાંતર વગેરે કૃતિઓ તેમણે રચી છે. તેમની વિવિધ પંક્તિઓ જોઈએ. જય જય ગરવી ગુજરાત, દીપે અરુણ પ્રભાત, સહુ ચલો જીતવાને જંગ, બિગોલો વાગે, યા હોમ કરીને પડો, ફતે છે આગે, કોની કોની છે ગુજરાત, શંખ નાદ સંભળાયે ભૈયા, શુર પુરુષને તેડું હો, ધીક ધીક દાસપણું, બળ્યું તમારું શાનપણું, વીર સત્યને રસિક ટેકીપણું, અરીપણ ગાશે દિલથી, સજ્જન નેહ નિભાવવો ઘણો, દોયલો યાર તરવો સાગર હાડકે, સુવું શસ્ત્ર પર ધાર, ડગલું ભર્યું તે ના હઠવું ના હઠવું વગેરે તેમની કાવ્ય પંક્તિઓ છે. તેમના પરિચયને લગતા પ્રશ્નોમાં જોઈએ. સૌ પ્રથમ ગુજરાતી આત્મકથા કઈ છે? મારી હકીકત, જે નર્મદની છે. સૌ પ્રથમ ગુજરાતી શબ્દકોશ કોણે લખ્યો? નર્મદે લખ્યો છે અને એ શબ્દકોશનું નામ છે નર્મકોશ. સૌ પ્રથમ ગુજરાતી ચરિત્ર કવિ ચરિત્ર છે. સૌ પ્રથમ ગુજરાતી સાહિત્યનું સામયિક કયું છે? દાંડિયો. 1864માં તે રજૂ થયું. ગુજરાતી સાહિત્યનો સૌ પ્રથમ દેશભિયાન વિધાન કયું છે? કલમને ખોડે હું